સોમનાથ જિલ્લાના સુત્રાપાડા ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા ભારત બાયોડેટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં સોસાયટી દ્વારા કરવામાં આવતી સારી કામગીરી અને સેવાકીય પ્રવૃત્તિ વિશે જાણકારી આપવામાં આવી હતી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના માનનીય ચેરમેન અજયભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનથી ગીર સોમનાથ સુત્રાપાડા રેડક્રોસ ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્રોગ્રામ તેમજ યુથ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન પૂર્વ રાજ્યમંત્રી જશાભાઈ બારડ રહ્યા હતા, જેમણે દીપ પ્રાગટ્યથી પ્રોગ્રામનો શુભારંભ કરી રેડક્રોસની માનવતાવાદી કામગીરી વિશે સમજાવ્યું હતું અને તેમના હસ્તે યુથ રેડક્રોસમાં જોડાનાર યુવાનોને સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં 1000 જેટલા સ્વયંસેવકો જોડાયા હતા, જેમાં જોડાનાર બાળકોને ફર્સ્ટ એડ તાલીમ આપવામાં આવી હતી. વિશ્વની અંદર રેડક્રોસ સોસાયટી દ્વારા જે સામાજિક અને એનજીઓનું કામ જે ચાલે છે એમાં વિશ્વની અંદર રેડક્રોસની કામગીરી સર્વશ્રેષ્ઠ અને દુનિયાના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ભૂકંપ કે અન્ય કોરોના જેવી મહામારી આવે ત્યારે તેમના સભ્યો દ્વારા અને સોસાયટી દ્વારા બીજાને કેમ ઉપયોગી થઈ શકાય અને આવેલી આફતમાંથી કેમ બહાર કાઢી શકાય એના માટેની કાર્યરત આ સંસ્થા ગુજરાતમાં અજયભાઈ પટેલ પ્રમુખ બન્યા પછી 7-8 મહિનામાં જે 10 વર્ષમાં જે વિકાસ રેડક્રોસ સોસાયટી મારફત નથી થયો એ 7-8 મહિનાના ગાળામાં અદ્ભુત દરેક તાલુકા કક્ષા સુધી પહોંચી ને આ કાર્યરત બની છે. સુત્રાપાડા રેડક્રોસ સોસાયટીના અમારા પુત્ર અજયભાઈ બારડ પ્રમુખબેના છે અને આખા ગુજરાતમાં 2268 સભ્ય જો બન્યા હોય તો સુત્રાપાડા તાલુકામાં આખા ગુજરાતમાં નંબર પહેલો આવ્યો છે. દીકરા દીકરીઓ જોડાણી છે અને સેવાભાવી પ્રવૃત્તિ માટે આખો કાર્ય શિબિર પણ યોજવામાં આવી છે અને આ વિસ્તારમાં રેડક્રોસ સોસાયટી દ્વારા દરેક સમાજને ઉપયોગી થાય એવા કાર્ય કરે અને આજે એનો કાર્ય શિબિરમાં ઉપસ્થિત રહી અને પ્રેરણાદાયક જે આખું પ્રવૃત્તિ છે એને વેગવાન બને એના માટેનું પ્રશિક્ષણ વર્ગ શરૂ કર્યો છે એને મારી હૃદયથી શુભેચ્છા. મારું નામ તુષાર ઠક્કર છે અને હું ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાની અંદર ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્રોગ્રામની અંદર ડાયરેક્ટર તરીકે સેવા આપી રહ્યો છું. આજરોજ ગીર સોમનાથ સુત્રાપાડા મધ્યે ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓરિએન્ટેશન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનથી સમગ્ર ગુજરાતની અંદર 33,000 વોલન્ટિયર ટ્રેન કરવાના છે. જે સંદર્ભે આજે સુત્રાપાડાની અંદર અજયભાઈ બારડ સાહેબના માર્ગદર્શનથી સુત્રાપાડાની અંદર 1000 વોલન્ટિયર આપણે અહીંયા બનાવીએ છીએ. આજરોજ માનનીય શ્રી જશાભાઈ બારડના અધ્યક્ષસ્થાને આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું કોલેજની અંદર અને સુત્રાપાડાની અંદર તેમજ સમગ્ર ગીર સોમનાથ જિલ્લાની અંદર વધુમાં વધુ રેડક્રોસના વોલન્ટિયર બને જેથી આફતના સમયે આજુબાજુના અસરગ્રસ્ત લોકોને આપણે પહોંચતી સેવા કરી શકીએ તેના માટે અહીંના ચેરમેન શ્રી અજયભાઈ બારડ સાહેબ મહેનત કરી રહ્યા છે અને મીડિયાના માધ્યમથી હું આપ સર્વેને વિનંતી કરું છું કે વધુમાં વધુ સ્વયંસેવકો રેડક્રોસ સાથે જોડાવો, એની ડિઝાસ્ટર મેનેજમેન્ટ ફર્સ્ટ એડની અંદર તાલીમ મેળવો, યુથ રેડક્રોસની અંદર, જુનિયર રેડક્રોસની અંદર જોડાવો જેથી વધુમાં વધુ લોકોની સેવા આપણે કરી શકીએ. નરેશ ગોહિલ, ડાયરેક્ટર, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા. જે આજે રેડક્રોસ સોસાયટી દ્વારા કાર્યક્રમ રાખવાનો છે, શું છે આખી વિગત? ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના સન્માનનીય ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન અને પ્રેરણાથી સુત્રાપાડા તાલુકા શાખામાં જુનિયર અને યુથ રેડક્રોસ કાર્યક્રમ અંતર્ગત શાળા અને કોલેજના વિદ્યાર્થીઓને મેમ્બર બનાવવા માટે એક અભિયાન ચલાવવામાં આવ્યું, જેના પરિણામ સ્વરૂપે 2228 વિદ્યાર્થીઓ રેડક્રોસ સાથે જોડાયા. આ તમામ વિદ્યાર્થીઓને CPRની તાલીમ, પ્રાથમિક સારવારની તાલીમ કે જેથી કરીને કોઈનો જીવ બચાવી શકે,
અને વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ વિતરણ, રેડક્રોસની પિન એનાયત કરવામાં આવી.